સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઝટપટ બની જાય એવું લસણ ડુંગળી વગરનું પંજાબી રીતે દમ આલુ. તો મહેમાનો આવવાના હોય કે લંચમાં તમે વિચારતા હોય શું બનાવું, તો એકદમ ટેસ્ટી એવું લસણ ડુંગળી વગરની દમ આલુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે બટેટા બાફવાના છે. તો અહીંયા મેં 250થી 300 ગ્રામ વચ્ચે આવી નાની નાની બટેટીઓ લીધી છે. તો બટેટીઓને ધોઈ પ્રેશર કુકરમાં ઉમેરી 1 કપ પાણી ઉમેરીશું, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીશું, પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર 2 વિસલ કરીશું અને પછી ગેસ બંધ કરી અને પ્રેશર નીકળવા દઈશું. અહીંયા બટેટા આપણે એકદમ નથી બાફવાના, અધકચરા જેવા બાફવાના છે. તો પ્રેશર કુકરમાં તમે 2 વિસલ કરશો એટલે છાલ ઉતરી જાય એવા અધકચરા બટેટા તમારા બફાઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે હું બધા બટેટાની છાલ ઉતારી અને રેડી કરી લઈશ. અહીંયા જો તમને નાની નાની આવી બટેટીઓ ન મળે તો મીડિયમ બટેટા લેવાના, એના 2 ટુકડા કરી અને એને એ રીતે બાફી લેવાના. હવે બટેટીઓ આ રીતે છાલ ઉતરી જાય એટલે આપણે એને ફોકના મદદથી પ્રિક કરીશું એટલે અંદર સુધી મસાલાનો ટેસ્ટ જાય. તો બટેટીઓ તૈયાર છે. હવે આપણે સ્પેશિયલ મસાલો બનાવી લઈશું. એના માટે એક પેનમાં 1 મુઠ્ઠી જેટલા ધાણા, 2 નાના તજના ટુકડા, 2 એલચી અને 2 લવિંગ ઉમેરી અને આપણે એને હલકો એનો કલર બદલાય અને સારી એવી સુગંધ આવે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો લગભગ 3થી 4 મિનિટ જેવું મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. અહીંયા જો તમારી પાસે કાશ્મીરી લાલ મરચું પાવડર ન હોય તો સૂકા જે કાશ્મીરી લાલ મરચાં આખા આવે એ ઉમેરી દેવાના એટલે સારો એવો દમ આલુનો કલર આવશે. તો હવે શેકાઈ ગયા છે. આપણે એને મિક્સર જારમાં લઈ ઠંડા પડે એટલે હું એનો પાવડર બનાવી લઈશ. અને હવે એ જ પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ આ રીતે ઉમેરી દઈશું. વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો છો. અને એમાં બટેટીઓ જે આપણે રેડી કરીને રાખી છે એ ઉમેરી અને આપણે એને 4થી 5 મિનિટ માટે સાતળવાની છે. તો દમ આલુ રેસીપીમાં બટેટીઓને આખી જ એને તળવામાં આવે છે. આ રીતે બફાઈ જાય પછી પણ આપણે એને તેલમાં બધી સાઈડથી થોડી ગોલ્ડન થાય ત્યાં સુધી એને સાતળી લઈશું. તો તેલ ગરમ થઈ જાય પછી મીડિયમ ફ્લેમ પર લગભગ હું એને 4થી 5 મિનિટ આ રીતે સાતળી લઈશ. તો હલકી એની કિનારીઓ છે એ ગોલ્ડન થવા લાગશે. તો 1થી 2 મિનિટ શેકી અને પાછી એની સાઈડ ચેન્જ કરી લેવાની એ રીતે. સાથે મેં મીઠું ઉમેરી દીધું છે એટલે અંદર સુધી મીઠું જાય. અને મસાલો જે આપણે શેક્યો એ મેં પાવડર કરી તૈયાર કરી લીધો છે એને સાઈડમાં મૂકીશું. તો હવે તમે જોઈ શકો છો બટેટાનો કલર ગોલ્ડન જેવો થવા લાગ્યો છે. હજી 1થી 2 મિનિટ જેવા આપણે એને સાતળી લઈશું. તો આ રીતે બટેટા હવે ગોલ્ડન થઈ ગયા છે. આપણે એમાં હળદર અને મરચું ઉમેરી દઈશું. તો 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી આ રીતે આપણે એને કોટ કરી દઈશું. અને હવે ગેસની આંચ બંધ કરી દઈશું. તો આ રીતે તો તમે જોઈ શકો છો પરફેક્ટ એવું હળદર અને લાલ મરચું કોટ થઈ ગયું છે. અને બટેટીઓને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો એકદમ સારો એવો કલર બટેટીઓમાં આવી ગયો છે અને આ રીતે એને કાઢી લઈશું. અને આ જ પેનમાં હવે આપણે ગ્રેવી બનાવીશું. તો ગ્રેવી માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 3 લાલ હોય એવા મોટા ટમેટાં લઈ લઈશું અને ટમેટાને આપણે સાતળવાના છે. તો આપણે આમાં લસણ અને ડુંગળી નથી વાપરી રહ્યા. તો આદુનો 1 ટુકડો આ રીતે મોટો લઈ એના ટુકડા કરી ઉમેરી દેવાનો અને સાથે 15થી 16 જેટલા કાજુ કે 1 મુઠ્ઠી જેટલા કાજુના ટુકડા ઉમેરી દેવાના. મિક્સ કરી દઈશું અને સાથે મીઠું. તો ટમેટા જલ્દીથી સોફ્ટ થઈ જાય એટલે લગભગ 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું. તો હું દમ આલુના સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી રહી છું. લાસ્ટમાં જો જરૂર લાગે તો દમ આલુમાં આપણે મીઠું એડજસ્ટ કરી લઈશું. તો ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી હું એને થવા દઈશ. તો લગભગ 4 મિનિટ જેવું મેં મીડિયમ ફ્લેમ પર ટમેટાને સાતળ્યા એટલે ટમેટા આ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું. તો આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. મિક્સર જારમાં લઈ અને ઠંડુ થાય પછી આપણે એની એકદમ ફાઇન પેસ્ટ પ્યુરી બનાવી લઈશું. તો આ રીતે હું મિક્સર જારમાં લઈ લઈશ, પછી ઠંડી થવા દઈશ અને એની પ્યુરી બનાવી સાઈડમાં મૂકી દઈશ. અને હવે એ જ પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ એકદમ હલકું જ ગરમ કરવાનું છે. વધારે પડતું ગરમ ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. અને એમાં 1 તમાલપત્ર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1/4 ટીસ્પૂન હિંગ અને 1 ચપટી જેટલી હળદર ઉમેરીશું. તો અહીંયા લાલ મરચું મેં રેગ્યુલર 1 ટીસ્પૂન ઉમેર્યું અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું. અને હલકું આપણે એનો
કલર થોડો સતળાય એટલું જ થવા દઈશું. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો મરચું તરત જ બળી જશે, તો ધ્યાન રાખવાનું. અને તરત જ બનાવેલી પ્યોરી ટમેટાં, કાજુ અને આદુની ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને લગભગ હવે આપણે એને 3થી 4 મિનિટ મીડિયમ ફ્લેમ પર સાઈડમાં તેલ અલગ થાય ત્યાં સુધી એને થવા દઈશું. તો અત્યારે થોડી તમે જોઈ શકો છો ગ્રેવી પાતળી છે. જેમ જેમ સતળાશે એમાં મિશ્રણ છે એકદમ થીક થઈ જશે અને સાથે કલર પણ એનો બદલાઈ જશે. તો આ રીતે આપણે એને થવા દઈશું. તો પહેલાં શરૂઆતમાં આ રીતે ચલાવતા રહીને જ તમારે થવા દેવાનું. થોડું ઘટ થવા લાગે અને ચીપકે નહીં, પછી તમારે એને ઢાંકી તેલ અલગ થાય ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતે લગભગ મેં 3-4 મિનિટ જેવું થવા દીધું. હવે ઢાંકીને 2 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. 2 મિનિટ પછી તેલ આ રીતે અલગ થઈ જશે. તો હવે જે આપણો મસાલો આપણે શેકી અને વાટીને રાખ્યો છે એ મસાલો બધો જ ઉમેરી દઈશું. તો એકવારના દમ આલુ માટે જ મેં આ મસાલો બનાવ્યો છે. તમે વધારે પણ એકસાથે બનાવીને મૂકી શકો છો. સાથે 1/4 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર અને 1 ટેબલસ્પૂન કસૂરી મેથીને હાથેથી મસળી અને 1 ટેબલસ્પૂન જેટલી ઉમેરી દેવાની. મિક્સ કરી દઈશું અને 1થી 2 મિનિટ જેવું એને સતળાવા દઈશું. અને હવે તમારે તીખાશ કેટલી જોવે છે એ પ્રમાણે, કે કલર તમને કેવો જોવે છે એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું. તો મેં 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દીધું છે, એટલે દમ આલુનો કલર એકદમ લાલ એવો આવશે. મિક્સ કરી દઈશું. અને હવે તેલ આ રીતે અલગ થઈ જાય એટલે આપણે એમાં 1 કપથી થોડું ઉપર પાણી, તો મિક્સર જારમાં મેં 1 કપ એકદમ ઉકળતું ગરમ પાણી ઉમેરી દીધું છે, એ ઉમેરી દઈશું. તો ઉકળતું ગરમ પાણી તમે ઉમેરશો એટલે જલ્દીથી તમારી શાકની ગ્રેવી છે એ થઈ જશે. તો આ રીતે પાણી ઉમેરી મિક્સ કરી દઈશું. અને હવે જો તમને જરૂર લાગે તો થોડું તમે વધારે પણ ઉપરથી ગરમ પાણી ઉમેરી શકો છો. તો મેં થોડું વધારે પણ ઉમેર્યું અને એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. અને હવે જે બટેટીઓ આપણે સાતળીને તૈયાર કરી છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને ઢાંકી 5થી 7 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. 80% જેવી આપણી બટેટીઓ થઈ ગઈ છે. હવે 20% આપણે ગ્રેવીમાં થવા દઈશું. એટલે જે આપણે પ્રિક કરી છે એમાં બધો મસાલો જશે અને એકદમ સારો એવો ટેસ્ટ આવશે. લગભગ 7 મિનિટ જેવું થયું છે. વચ્ચે જો તમને જરૂર લાગે પાણી ઉમેરવાની જરૂર છે તો ઉમેરી દેવાનું. અને લાસ્ટમાં 1થી 2 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરવાનો. તો આપણે આમાં ડુંગળી નથી ઉમેરી, તો નેચરલી ડુંગળીની મીઠાશ આવે શાકમાં, પણ આપણે ગોળ ઉમેરીશું તો એનાથી પણ આવશે. ઢાંકી પાછું થોડું તેલ અલગ થાય ત્યાં સુધી થવા દેવાનું. તો લગભગ મેં પાછું 3 મિનિટ જેવું થવા દીધું અને બટેટી તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો શાક તૈયાર છે. ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું. તમારે કોઈ પણ થોડો આમ તો ગરમ મસાલો ઉમેરવો હોય તો ઉમેરી શકો છો, પણ આપણે મસાલો બનાવ્યો છે એટલે જરૂર નથી. તો ટેસ્ટી એવું દમ આલુ આપણું તૈયાર છે. ગરમ ગરમ દમ આલુને તમે રોટલી, પરાઠા કે નાન સાથે સર્વ કરી શકો છો. અને જો ગ્રેવીવાળું થોડું બનાવો તો ભાત સાથે પણ બહુ સારું એવું લાગે છે. જો તમે આ રીતે લસણ ડુંગળી વગરનું કાશ્મીરી પંજાબી રીતે દમ આલુ ન બનાવ્યો હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને એકવાર બનાવશો તો હંમેશા આ જ રીતે બનાવશો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.